सदानंदाम्बोधि स्मितरुचिर पूर्णेन्दुवदन प्रफुल्लम्भोजन्मच्छदसदृश शोभाक्षियुगल कृपापरावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्तिर्जयति स हि नारायणमुनि वर्णिवेशरमणीयदर्शनं मंदहासरुचिराद्नाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनंदनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामी नारायण भगवान नी जय श्री हरि कृष्ण महाराज नी जय श्री घनश्याम महाराज नी जय बधाई भक्तों ने यथी जय स्वामी नारायण सदगुरु आधारानंद स्वामी श्री हरिचरित्रम सागर ग्रंथ में पूर नवमो ने तरंग छत्रीस एमा कथा लखे छे भगवान श्रीहरिए कार्यानी गाम में सदगुरु मुक्तानंद स्वामीना वखाण कर्या छे महाराजे पोताना चरित्रों महिमा कीधो छे त्यार बाद आधारानंद स्वामीए मुक्तानंद स्वामीना वखाण लखता एम लख्यू के मुक्तानंद स्वामी एमने नवा ने नवा भगवानना चरित्रों सांभळवामां रुचि हती स्वामीनु जीवन एवं हतु के स्वामीनु जीवन जोईने मोटा मोटा भक्तों पण बधाय राजी थता मुक्तानंद स्वामी एमने चरित्रों सांभळवानी अंदर अतिशय रस हतो पछी स्वामीए लख्यू आधारानंद स्वामीए के ज्यारे ज्यारे जेवा जेवा भगवाननो अवतार होय एवा एवा संतो आवे छे अने अवतारने अनुरूप भगवानना भक्तो थाय छे सर्वोपरि भगवान आव्या होय त्यारे सर्वोपरि संतो सर्वोपरि भक्तो महाराज पोते साथे लाव्या होय त्यारबाद स्वामीए लख्यू के हरिभक्तो अने संतो जे हता ए पोतपोताना शरीरनो क्यारेय पण विश्वास करता नहीं शरीर ज संतो भक्तो अने भगवाननो द्रोह करावे छे माटे देह थी बधा ज संतो भक्तो अतिशय डरता रहता एवी वात छेल्ले आवी थी अने आपणे एनी उपरथी नारूपन नानानी वातने सांभळी हती आगळ आधारानंद स्वामी लखे छे हरिजन हरिजन को कोवारा द्रोह न करत बुल में लगारा द्रोह करावत जो जो जेता द्रोह करावत जो जो जेता ताको कारण देह है तेता ताको कारण देह है तेता स्वामी लखे छे देहनो एवो सहज स्वभाव छे के ते श्रीहरि हरिभक्तो अने संतो ए सौनो द्रोह करावे छे माटे तेनो विश्वास करता नथी एक जीवने छोड़ीने बीजो बद्दो देहमां कुसंगज भर्यो छे तेने जे नियममां राखे रखावे ते संतो हरिभक्तो साचा छे जेने जेटलो मोक्षनो खप होय छे तेटलो ते विचारीने चाले छे ते संतोनो अने हरिभक्तोनो द्रोह नथी करतो पण तेने हमेशा पूजे छे जेने जेटलो मोक्षनो खप होय ए एटलो विचारीने चाले छे खपवाळो विचारीने चाले छे खप विनानो उद्धत रीते चाले छे जेमा उद्धताई छे जेमा अवड़ाई छे एने खप ओछो छे खपवाळो तो विचारे हूँ भगवान ने पामवा माटे आवेलो आ सत्संगनी अंदर मुमुक्षु
મારું વર્તન અને વાણી મારે એવું કેવી રીતે કરાય કે જેનાથી મારું કલ્યાણ બગડે. વિચાર કલ્યાણના માર્ગમાં બહુ જોઈએ. કલ્યાણના માર્ગ ઉપર નીકળેલો મુમુક્ષુ એ તો સરહદ ઉપર ઊભેલા સૈનિક કરતાં પણ એની જવાબદારી વધારે છે. નટની ઉપર જેમ દોરડા ઉપર નટ ચડ્યો હોય અને નટની નજર કેવી હોય, નિષ્કુળન સ્વામી લખ્યું ને, નટ ચડે જેમ વાંસડે જોવાય આવે આખું ગામ, નટ ન જુએ કોઈને જો જુએ તો બગડે કામ. નટ પછી આમ વસ્તી જોવા જાય તેનું કામ બગડી જાય. એમ કલ્યાણના માર્ગ ઉપર ચાલેલો ભગવાનનો ભક્ત જ્યારે ખપ ચૂકી જાય, ગરજ ચૂકી જાય, ત્યારે ઉદ્ધત બની જાય. અને ઉદ્ધત જ્યારે આ શરીર આપણને બનાવે ને, જ્યારે આ શરીરની જુવાનીના જોર ઉપર આ શરીર દ્વારા આપણને કંઈક પૂર્વના પુણ્ય કરીને મળેલી સંપત્તિ હોય એના જોર દ્વારા એ બધું આપણને ભક્તપણું સંતપણું ભૂલાડી દે અને આપણને ઉદ્ધત બનાવે. અને જ્યારે ઉદ્ધત બનાવે ને ત્યારે કેટલાય નિર્દોષ સંતો ભક્તો સત્પુરુષો અને ભગવાન સ્વયં મનુષ્ય આકારે હોય તો ભગવાનનો પણ જીવ દ્રોહ કરી બેસે. માટે ખપવાળો હંમેશા વિચારીને ચાલે છે, એ પૂર્વાપરનું વિચારે છે કે મારું આવું બોલવાથી અને મારું આવું બેસવાથી મારે આવું વર્તવાથી એનું પરિણામ શું મારા માટે આવશે. આ ખપવાળો પહેલાં વિચારે છે. પોતાના આત્યંતિક કલ્યાણમાં બાધ આવે એવું એ કશું નહીં કરે. એટલે અહીં કહે છે કે જે સંતો અને હરિભક્તોને જેટલો ખપ હોય છે એટલા એ વિચારીને ચાલે છે. તે સંતોનો અને હરિભક્તોનો દ્રોહ નથી કરતા પણ એની પૂજા કરે છે. પૂજા કરવામાં શું જાય છે? કોઈ 10 જણની આપણે પૂજા કરી અને એમાં 10માંથી 1 કદાચ ન્યૂન આવી ગયો, આપણે સમજ્યા હતા એના કરતાં ન્યૂન છે, તો આપણને 9 હાચાની તો પૂજા થઈ. પણ જેને કોઈની પણ પૂજા કરવાની ટેવ નથી એ તો હાચા આવશે ને એને લાત મારશે. જેને ખોટો કોઈ પૂજાઈ જાય એવી ચિંતા નથી તો એની અંદર એનાથી સાચાની પૂજા થશે. ક્યારેક સિદ્ધવલ્લભ રાજા જે આવતા એને ખવડાવતો, જે આવતા એને પૂજતો, તો પુરુષોત્તમ નારાયણ એને ત્યાં આવ્યા તો એને એનો લાભ મળી ગયો. પણ જે હોય એને એવું જ સમજે કે આ બધા હોકા ચલવન બીડીઓવાળા છે, એક જ દંડે આંકો. તો કોઈ દિવસ સત્પુરુષ આવે તો પણ જીવ ચૂકી જાય. અને આવા આવા પોટશાળામાં એકવાર ઘરી ગયા હોય અને પછી પાટું ખાઈ ખાઈને મોઢા હોજી ગયા હોય, પછી હગ્ગીમાં આવે ને ધાવણ મૂકે તો એ ધાવવા સમર્થ ના થાય એવા હજારોની સંખ્યામાં છે. કોઈ વખત એને એવી પોટશાળામાં પેલું વાછડું ગરી ગયું અને પછી પોટશાળામાં પોઠિયા હતા તે મોઢામાં લાત મારી મારીને મોઢું હોજી ગયું, હાંજે હગ્ગીમાં એ આઈને પારહો મૂક્યો તોય ના ધાવ્યું. એમ કદાચ આટલી મોટી પૃથ્વી છે, આટલો મોટો સંપ્રદાય છે, આની અંદર હજારો પ્રકારના ટુંડે ટુંડે મતિર ભિન્નાવાળા મનુષ્યો આવવાના, એમાં કોઈકના આચરણ કંઈક, કોઈકનું વર્તન કંઈક, કોઈકની ક્રિયા કંઈક, કોઈકની વાણી કંઈક આવું થવાનું, એને કરીને જે વ્યક્તિ સત્સંગમાંથી લુખો થઈ જાય કે બસ હવે તો કશું રહ્યું જ નથી આ પૃથ્વી પર, તો એને કોઈ દિવસ કોઈ સાચા મળતા નથી. અને એવા લોકોનો બરાબર અભ્યાસ જો કોઈ કરે તો ખબર પડે, એને 80 વર્ષ થાય, 90 વર્ષ થાય, 100 વર્ષ થાય તોય પૃથ્વી પર કોઈ સાચો મળતો નથી. કારણ કે એની દ્રષ્ટિ જ એવી થઈ ગઈ, એટલે એને સાચો મળશે તો પણ એ સાચામાં કંઈક ખામી ગોતી નાખશે અને ખામી ગોતી નાખરે દૂર થશે. સાચો મળશે તો પણ એ ખામી, કારણ કે દેહ છે એટલે દેહના કોઈક ભાવ તો રહેવાના જ છે. પરંતુ સાચા કોઈ ભગવાનના ભક્ત મળે તો પણ એનો એ સ્વીકાર કરી શકશે નહીં. માટે ખપવાળો વ્યક્તિ હંમેશા વિચારીને ચાલે અને વિચારીને બોલે તો કોઈનો દ્રોહ ના થાય. તે સંતોનો અને હરિભક્તોનો દ્રોહ નથી કરતો પણ તેને હંમેશા પૂજે છે.
हरिजन हरिजन को कौवारा द्रोह न करत भूल में लगारा द्रोह करावत जो जो जेता ताको कारण देह हे तेता द्रोह करावत जो जो जेता ताको कारण देह हे तेता हरिभक्त बीजा हरिभक्त नो द्रोह क्यारे भूल थी लगार पण करे नहीं जेनो जेनो जेटलो द्रोह करावे छे तेनु मूळ कारण आ देह ज छे द्रोह करावानु कारण तो आ छे आ शरीर अने सौथी वालू जीव ने शू छे शरीर वालू छे सौथी कल्याण बगाड़वानु मोटा मोटू साधन करावा वालू आ शरीर ज छे कल्याणना मार्गे आपणने विघ्न उभा करे के कल्याणना मार्गे आपणने पाप करवानी वृत्ति पैदा करे ए कौन करे छे शरीर कल्याण जे नरक में जीव जाय छे ए नरक में जीव जाय छे ए जीव ने नरक में जवाना कर्म करवा तरफ प्रेर्यो कोने शरीरे आ शरीर एवुं छे पापनो पुंज छे पाप करवा तरफ एनी वृत्ति दौड़े जो आ भूत ने कहीं जो आपो नहीं ने हारू तो ये पाप करवा तरफ जाए એટલે દ્રોહ જે ભગવાનના ભક્તોનું એકાબીજાને કરાવે છે એ સ્વામી કહે છે આ શરીર જ કરાવે છે આવી મોટા મોટા સંતો ભક્તોની સમજણ પરસ્પર હરિભક્તોએ લોભને તજીને વ્યવહાર કરવો દ્રોહ ક્યારે ના થાય તો કે લોભને તજીને જો વ્યવહાર કરે હરિભગત હરિભગત તો દ્રોહ ના થાય એકાબીજાનો અભાવ ના આવે અને ત્યાગીઓને પરસ્પર માન દોષ છે તે જ સત્સંગમાં વિઘ્ન કરાવે છે બેયનું કીધું ગ્રહસ્થને લોભરૂપી દોષ એ પરસ્પર વિઘ્ન કરાવે હું પ્રેસિડેન્ટની સીટ લઉં હું ટ્રેઝરર થઉં હું સેક્રેટરી થઉં મંદિરનો ને હું વાઇસ પ્રેસિડેન્ટ થઉં હું આ થાવ એ લોભ એક પ્રકારનો સત્તાનો લોભ છે ને એટલે એની અંદર એકાબીજા જોડે વિઘ્ન કરાવે આપણે કંઈક કરતા હોઈએ સત્સંગમાં આપણાથી કોઈ સારું કરે એવો હોય તો એને કરવા માટેનો ચાન્સ આપી અને આપણે બાજુ પર એના સપોર્ટમાં રહેવું એ સત્સંગની રીત છે આપણા કરતાં કોઈ સારું કરી શકે છે કોઈ પણ બાબતમાં એ કોઈ પણ ક્ષેત્ર હોય કારણ કે આપણા કરતાં કોઈ સારું કરી શકે છે એ શક્તિ કોને મૂકી છે એમાં ભગવાને પોતે મૂકી છે ભગવાને પોતાના કાર્ય માટે મૂકી છે અને આપણે જો એને આપણાથી એ સારું કરી શકે છે એને ચાન્સ આપીને એને સપોર્ટ ન આપીએ એટલે આપણે ઇનડાયરેક્ટલી ભગવાનની સત્તાનો સ્વીકાર નથી કરતા આપણે ભગવાનની ઈચ્છાનો સ્વીકાર નથી કરતા આપણે ભગવાનથી ભગવાનની હામોવડિયા થયા કહેવાય પણ આપણને ખબર હોય કે આ મારા કરતાં બહુ સારું કરે છે આ મેનેજમેન્ટ બહુ સારું કરે છે મારાથી મારા કરતાં નિર્ણય શક્તિ બહુ પાવરફુલ છે મારા કરતાં એને કોઈને સમજાવવાની પદ્ધતિ બહુ સરસ છે મારા કરતાં વ્યવહાર કુશળતા બહુ સારી છે મારા કરતાં કોઈ પાસેથી ભગવાન માટે કોઈ વસ્તુ લાવવી એ એની પાસે આવડત બહુ સારી છે હરિભક્તો અને સંતોની વચ્ચે એ જ્યારે હોય છે ત્યારે બધાય બહુ ખુશ રહે છે તો એવું આપણને જે જે આપણા કરતાં વિશેષ કોઈમાં દેખાય તો એ આપેલું કોનું છે મહારાજનું છે એમાં મૂકેલું મહારાજનું છે અને મહારાજે પોતાના કાર્ય માટે મૂકેલું છે તો આપણે થોડાક સાઈડ ઉપર જતા રહીએ આપણે બહુ પ્રમુખ પદ હાચવ્યું હોય પણ હવે આપણે જે કર્યું છે એના કરતાં કોઈ સારું કરી શકે એવો છે આપણે કે જ્યાં સપોર્ટની જરૂર પડે ત્યાં મને કહેજો તો સત્સંગમાં કેટલી બધી પ્રગતિ થાય કહો આપણા પરિવારને આપણા સત્સંગમાં તો આવા કોઈ પ્રશ્નો નથી હું તો એક દ્રષ્ટાંત રૂપમાં વાત કરું છું કે કોઈ પણ બાબતમાં કોઈ કોઈ બાપ છે વર્ષોથી કોઈ બિઝનેસ કરે છે હવે એનો દીકરો એનાથી 10 ગણું કરે એવો છે તો બાપ એને સોંપે હા નવી ગાડી હોય એટલે થોડી એની સ્પીડ વધારે હોય બ્રેક લૂઝ હોય નવી ગાડીઓ હોય ને એટલે એની સ્પીડ બહુ હોય અને બ્રેક લૂઝ હોય અનુભવ ઓછો હોય ને એટલે એટલે એને સપોર્ટમાં રહેવું પડે એને બાજુમાં પેલો ગાડી શીખવાડવાવાળો હોય ને
તો આ બાજુ પર પેલો ગાડી ચલાવતો હોય ડ્રાઈવર, અને બાજુમાં શીખવાડવાળો હોય તો બ્રેક ને બધું એની પાસે પણ હોય કે ઓલો ચૂકી જાય તો બ્રેક આ મારે. એમ આપણે વર્ષોનો અનુભવ હોય એટલે બ્રેકનો અનુભવ, જેટલો વર્ષો જૂનાનો અનુભવ હોય એટલો ઓલા નવાના હોય. નવા પાસે ખાલી સ્પીડનો કાંટો જ હોય, સમજાય, એને એમ જ આવડે કે આમ ડબાઈને સ્પોર્ટ કાર કરી દઈએ, સ્પીડી કરી દઈએ, એને પાસે બ્રેક ના હોય. એટલે બાજુમાં બ્રેક જોઈએ ખાલી, કે બસ જરૂર પડે ને એક્સિડન્ટ થાય એવું લાગે તો બાજુમાંથી બ્રેક દબાવવી પડે. પણ ભગવાનનો ભક્ત છે એને ક્યારેય પણ પરસ્પર લોભ તજીને જો ગ્રહસ્થ રહે તો એને ક્યારેય પરસ્પર દ્રોહ ના થાય. અને માન તજીને ત્યાગીને દોષરૂપ કોણ છે? માનરૂપી દોષ વિઘન કરે ત્યાગીને, માનરૂપી દોષ કરે. સતસંગ કો જાકુ ખપય પારા, માન તજત સો સબહિ પ્રકારા, હરિ અરુ સંત હરે જન જો, હરિ અરુ સંત હરિ જન જો, માનસે અધિક હિ જાનત સો, માનસે અધિક હિ જાનત સો, માન મે બરે હે દોષ હિ જેતે. જેને સત્સંગનો અપાર ખપ હોય, થોડો ઘણો ખપ નહીં, કેટલો અપાર ખપ હોય, તે તો બધી જ જાતના માનને તજી દે છે. બહુ પ્રકારના માન છે, માનના બહુ પ્રકાર છે. તેમજ ભગવાન સંતો અને હરિભક્તોને પોતાના માન કરતાં અધિક જાણે છે. પોતાનું જે માન છે એના કરતાં એ ભગવાનને, સંતોને અને હરિભક્તોને અધિક જાણે છે. હવે જેને આપણે આપણા માન કરતાં અધિક જાણીએ એની આગળ આપણને ક્યારેય પણ માન સંભવે નહીં. આપણા માન કરતાં આપણે જ્યારે બીજાને ન્યૂન માનીએ ત્યારે આપણને એની આગળ માન સંભવે. પણ જેને આપણે આપણા માનથી અધિક માનીએ છે, જેમ કે તમે ગૃહસ્થ આશ્રમમાં રહેલા ભગવાનના ભક્તો હો તો તમે તમારા કરતાં સંતોને મહાન જાણો છો. એટલે તમે કંઈક ધારેલું હોય, બુદ્ધિવાળા હો, અમારા કરતાં પણ મેનેજમેન્ટ સારું કરી શકો એવા હો, તમારી સલાહ સાચી હોય, તો પણ ક્યારેક સંતો ના સાંભળે અને સંતો કંઈક તમને એનાથી કંઈક વિરુદ્ધ કહી દે તો તમે તરત શું વિચારશો? કંઈ નહીં, સ્વામીએ કીધું છે. તમને એ તો ખબર જ છે કે સ્વામીની ભૂલ જ છે આ, સ્વામીએ જે આ નિર્ણય કર્યો છે એ વ્યવહારિક દ્રષ્ટિએ ભૂલ જ છે, એવી તમને ખબર છે. પણ છતાં પણ જો સ્વામીએ નિર્ણય ના ફેરવ્યો તો તમે શું વિચારશો? જે કર્યું હશે બરાબર કર્યું હશે, આપણને ના ખબર પડે, આવી એ લોકો જે કરે એ બરાબર, એમ કહી અને છૂટા થઈ જશો. કેમ? કારણ કે તમે તમારી બુદ્ધિ કરતાં સાધુને અધિક જાણ્યા છે. એટલે અહીં કહે છે પોતાના માન કરતાં જે સંતો હરિભક્તોને ભગવાનને અધિક જાણે ને, અધિક જાણતો હોય એને ખપ બહુ કહેવાય. અને પોતાના માન કરતાં તો ભગવાનને, ભગવાનના સંતો ભક્તોને અધિક જાણવા જ જોઈએ ખપ. સચ્ચિદાનંદ સ્વામી મૂર્તિ રોમે રોમે ધારતા હતા તો એ ખપ કેટલો રાખ્યો કે મને જો ગોઠણ ભાંગી નાખી દે ગઢપુરના પાદરમાં તો ધસડાતો ધસડાતો આ સાધુના એઠવાડા ખાઈને ભગવાનના દર્શન કરું. તો જેને રોમે રોમે મૂર્તિ હતી એને કોનો ખપ રાખવાની જરૂર છે? એને ખપ રાખીને શું કામ? એને તો સિદ્ધ થઈ ગયું છે હવે. તો પણ શું છે? ખપ છે. અપાર ખપ હોય એને આવું થાય. એટલે પોતાના માન કરતાં હંમેશા ભગવાનના સંતો ભક્તોનો અધિક જાણવાના. માની લો કે આપણે જેવી રીતે રૂપિયો હોય, સોની નોટ હોય ભારતની અને અમેરિકાની સોની નોટ હોય, તો કઈ નોટને સાચવીએ? ભારતની સોની નોટ હોય ને અમેરિકાની સોની નોટ હોય. અમેરિકાની નોટ જૂની હોય, વાળી ગયેલી હોય, સેજ ફાટી ગઈ હોય, અને ભારતની એકદમ ન્યૂ છાપેલી તૈયાર એકદમ નવી હોય, તો પણ સાચવી શું કોને? અમેરિકાની. સીધું જ છે ને, એ જ સચવાશે. કારણ કે એની કિંમત સમજાય છે. આના કરતાં ઓલી જૂની છે, ફાટલી છે,
આ નવી છે, હજુ કોઈ અડ્યું નથી. ભારત ગવર્મેન્ટ કે ભાઈ જેવી છાપી એવી સિદ્ધિ અમે ટચ નથી કર્યું, મોજાથી સિદ્ધિ તમને આપીશ. તોય પણ ઓલી સોની આપણે જાણીએ છીએ કે આ મોટી છે. એમ માન છે ને, આપણું માન એ પેલી ભારતની છપાયેલી નવી નોટ જેવું હોય, અને સંતો ભક્તો છે ને એ જૂની અને ફાટલી નોટ જેવા હોય, સમજાયું? પણ એની કિંમત આપણા માન કરતાં વધારે છે. એટલે આપણી અંદર માન છે, આપણું માન જળવાવું જોઈએ. આપણે બધું માનતા હોય પણ નથી જળવાયું તો આપણે છોડી દઈએ કે આમે આ નોટ ગમે એવી છે નવી, પણ કિંમત તો ઓલાની જ છે. ઓલું ગમે એવું છે ને તો આવી હો નહીં, એ છે એ 100 સોની બીજી 70 નોટો ભેગી કરીને આપશે. પણ આ ગમે એટલી નવી છે પણ આની તાકાત નથી કે આના જેવી એક કરી શકે. એમ સંતો ભક્તોની તાકાત છે કે આપણી આપણા કદાચ કોઈ સદગુણો ના બિરદાવ્યા, સદગુણોનું માન જે છે એને ના બિરદાવવામાં આવ્યું, પણ સંતો ભક્તોની એટલી શક્તિ છે કે કંઈક કસર આપણી અંતકાળે હશે ને તેનો રાજીપો ટાળી નાખશે. પણ આપણા સદગુણોની એવી તાકાત નથી કે આપણા અંતકાળે કોઈ કસર હોય તો આપણા સદગુણો ટાળી નાખે. સદગુણોમાં એવી શક્તિ નથી રહેલી કે એ આપણી અંતકાળની કસર ટાળે, પણ સંતો ભક્તોના રાજીપામાં ચોક્કસ એ રહેલું છે કે આપણી અંધકારની કસર ટાળે. અને માન તો આવે છે શાનાથી? આપણી અંદર કંઈક સારું ભગવાને આપ્યું હોય એનું માન આવે. તપ કરીએ તો માન આવે, સેવા કરીએ તો માન આવે, ભક્તિ કરીએ તો માન આવે, કથા કરીએ તો માન આવે, કીર્તન કરીએ તો માન આવે, સારું વગાડીએ તો માન આવે, સારો વ્યવહાર કરીએ તો માન આવે, સારી કંઈક આયોજન કરીએ તો માન આવે. માન આવવાનું કારણ તો કંઈક સારું કર્યા પછી જ હોય ને. ખોટે ખોટું તો કોઈને પારો ચડતો નથી, કંઈક સારું કરીએ પછી થાય. પણ એના કરતાં પણ સંતો ભક્તોને અધિક જાણે એવી સમજણ હોય એને અપાર ખપવાળો કહેવાય, અપાર ખપવાળો. અને આવા અપાર ખપવાળા બહુ ઓછા ગણતરીના હોય, બહુ ગણતરીના. શ્રીજી મહારાજે એમ કીધું, રતનજીન મિયાજી જેવા કોઈક હશે, મધ્યનું 41મું વચનાવૃત. મહારાજ કે માન વિના તો ભક્તિ કરવી પણ સારી લાગતી નથી, અને એવી રીતે ભક્તિ કરતા હશે એવા તો કોઈક હશે, કોઈક. એવા ખપ્પાળા જાજા ના હોય, કોઈક હોય. માન મે બરે હે દોષહી જેતે, નિસદી ન દેખત રહે તે. અને પાછું એક આશ્ચર્ય કેવું છે, કામમાં બધા દોષ જોવે. કામ, સ્ત્રી પુરુષની આસક્તિ, એમાં બધાને દોષ દેખાય, બધાને લાગે કે આ બહુ ખોટો દુર્ગુણ છે, એવું લાગશે. સ્વાદ હશે ને તો સ્વાદમાં પણ એવું લાગશે કે મને સારું ખારું સારું સારું ખાવા બહુ જોઈએ છે, બહુ આવું કહેવાય. આવા કંઈ જીભના ચટાકા હોવા જોઈએ નહીં, આવું થશે, જીભમાંય થશે, તમે જોજો. લોભ હશે ને પૈસાનું તો એમાં પણ ક્યારેક થશે કે મને બહુ લોભ હારું, કેમ હવાર હાંજ ઉઠીને પૈસા પૈસાનો સંકલ્પ થયા કરે છે, હવે થોડુંક શાંતિ રાખીએ, એમાં પણ જીવ ચેતશે. હે થશે ને ઘરવાળા ને છોકરા બધામાં તો એની અંદર પણ જીવને એમ થશે, એટલે મુમુક્ષુ જે સારા હોય કથા વાર્તા સાંભળતો એની વાત કરું છું, એને એવું થશે કે અરું મને ઘરવાળામાં હમણાં બહુ હેત છે. એક ભગત કહેતા હતા હમણાં થોડા દિવસ પહેલાં મને કે સ્વામી, એ મને એવું હતું કે હું તો ભગવાનમાં બહુ જ હેતવાળો છું, મને ઘરવાળામાં બિલકુલ હેત નથી. પણ ખબર નહીં હમણાં મહિના મહિનાથી તો કે કેટલા વર્ષોથી, 15 વર્ષ 20 વર્ષથી કંઈ ના થયું ને, હમણાં મહિનાથી જ ચક્કર ચાલે છે કે બહુ હેત વધી ગયું છે. મેં કીધું કંઈ ખવડાવી દીધું હશે તમને બીજું હું. પણ જો વિચાર શું આવ્યો કે મને હેત વધી ગયું છે, કથા સાંભળતા હોય એટલે જાગતો રહે ને આત્મા. પણ એક માન એવું છે ને એ વિચાર નથી આપતો, યાર મને માન આવી જાય છે, એ વિચાર જ નથી આપતો. એની અંદર દોષ નથી દેખાતો. આશ્ચર્યની વાત એ છે કે પેલું બધું છે ને એમાં બધી જગ્યાએ આપણે જીતવા પ્રયત્ન કરીએ, કામને, લોભને, ક્રોધને, સ્નેહને, અને એ બધું જીત્યા પછી વધે શું માન? અલૈયા ખાચરને જો, એને 18 સાધુ કર્યા, લગ્ન ન કર્યા, જેહલો નોકર મરી ગયો તો એને મરેલી ચિતામાંથી જેહલા જેહલા કહીને બેઠો કર્યો, મરેલા ને બેઠો કર્યો, આટલી તાકાતવાળો પુરુષ. બધું જ સરસ, વધ્યું શું બધું સરસ કરતા કરતા? માન.
કામ ટળી જાય, કોઈને એકદમ આમ સ્ત્રી પુરુષ બંનેને આસક્તિ બધી ટળી જાય, બસ ભગવાન ભગવાન આવું થઈ ગયું, બરાબર. એને લોભ ટળી જાય, પૈસો પૈસો એ ટળી ગયો, સ્વાદમાં ખાવાનું જે ભગવાનને ખીચડી ધરાવી દે, ખીચડી જમી લે, થૂલી ધરાવે થૂલી જમી લે, બાકી કાંઈ ચટાકા નહીં, આવું થઈ જાય. સ્નેહ ક્યાંય ના રહ્યો હોય, એ બધું ટળી જાય ને, પછી બધા સત્સંગમાં કે આ તો બહુ જબરા ભગત છે. એટલે આવે શું પાછું, આ બધો કદડો જાય ને ત્યારે ઓલો કદડો વધે. ભગવાને એક જ આ એવું બનાવ્યો છે, આ છેલ્લામાં છેલ્લો કદડો આ છે, પાવડો લઈને કાઢવા જેવો છે, તળિયા જાટક કરવા જેવા એક જ છે. તમે જો અમે સંસારનો ત્યાગ કર્યો, બરાબર, દેહના સંબંધી છૂટી ગયા, આ સમુદાયમાં રહો એટલે એ કોઈ દી કશું તમને એ કોઈ જીવે છે મરે છે હાજાક માંદે એ સંકલ્પ વિચાર સુધો ના આવે. આવા સંત સમુદાયમાં રહો એટલે ના, રૂપિયાની ઈચ્છા થાય કે લાવો પર્સનલ 5 રૂપિયા રાખીએ, એ ઈચ્છા ના થાય. ના કોઈ પ્રકારથી એવી કોઈ આસક્તિ થાય કે લો સ્ત્રીઓ જોડ વાતો કરો ને ફરો, એ ઈચ્છા ના થાય. હવે બધુંય આ બધુંય અમારે છૂટી જાય, પછી છેલ્લામાં છેલ્લું રહે, સ્વામી ગાવ છો બહુ સરસ, સ્વામી કથા પણ તમે જોરદાર કરો છો, હા વાત કરો એટલે આમ સોંસરી ઉતરી જાય, અને તમે જો વ્યવહારમાં મને સમજણ ના આપ્યો હોત તો હું અથડાઈ ગયો હોત, મને તારી લીધો તમે, એ પછી હું ભરે, એક જ પોટલું ભરાય, વજન એક જ રહે, એક જ ભાર આ માથા ઉપર ચડે, માન. એમાં દોષ દેખાય કે આ મારો દુશ્મન, હું ઘરમાં રોજ હંગરું છું. જે કહે છે, જે લોકો આપણી સ્તુતિ કરીને કહે છે, બિલકુલ ખોટું નથી કહેતા, એને ભગવાને જે પ્રેરણા કરી એ કહે છે, એના પોતાના હૃદયનો અનુભવ છે એવું કહે છે, પરંતુ એ મારું માન વધારવા નથી કહેતા, એ તો રાજીપા રૂપે કહે છે, એનો રાજીપો છે મારી ઉપર, એવું સમજી શકાય છે ને. આપણને કોઈ એમ કીધું કે તમે આ બહુ સારું કર્યું તો આપણે એવું સમજી શકીએ ને કે એમનો મારી પર બહુ રાજીપો કહેવાય, તો ગરીબ બનાવે. જો આપણે એવું સમજીએ કે એમનો મારી પર બહુ રાજીપો થયો, હાશ મારા અત્યંતિક કલ્યાણમાં અંતકાળે બહુ કામ લાગશે આ સંતો ભક્તોનો રાજીપો, તો એ આપણું માન ઘટાડે. પણ આપણને એમ લાગે કે હા હોવ તો હો, એટલે પેલું માનરૂપી પોટલું વધે. એટલે કે છે, માન મે ભરે હે દોષ હી જેતે, નિસદી ન દેખત રહે તેતે, માન મે ગુણ ન માનત જો જે હે, તાકુ વિગન કરત વિગન ન કરત સોતે હે. માન મે ગુણ ન માનત જો જે હે, તાકુ વિઘન ન કરત સોતે હિ. માન કોને વિઘન કરે છે અને કોને નથી કરતું એ કહે છે. સાંભળો, માનમાં જેટલા દોષ ભર્યા છે તેની સામે રાત દિવસ દેખતા રહે છે જે ભગવાનના મોટા મોટા સંતો ભક્તો ખપવાળા છે ને, એ જે માનમાં ગુણ નથી માનતા તેને માન ક્યારેય વિઘન કરતું નથી. કોની અંદર ગુણ ના માને? માનમાં. પણ એ તો કેટલો અઘરો વિષય છે, કેટલો અઘરો વિષય છે. દારૂ પીવે ને કેફ ના ચડે એના જેવું છે આ. દારૂ પીવે અને કેફ ના ચડે એના જેવું છે. માન સન્માન મળે અને પાછું એમાં દોષ જોવાનો, કેટલું અઘરું. મુક્તાનંદ સ્વામીનો વૌઠાનો પ્રસંગ મેં જિંદગીમાં એકવાર પહેલી વાર વાંચ્યો હતો, ત્યારનો જ્યારે આવો કોઈ પ્રસંગ આવે ને ત્યારે સ્વામીનો પ્રસંગ સીધો જ યાદ આવી જાય. વૌઠાના સમયમાં સ્વામી મહારાજ જવાના હતા, પછી મહારાજ જવા નીકળ્યા પણ મહારાજે એવી લીલા કરી, મહારાજ કે અમારા અપશુકન થયા એટલે અમે પાછા વળ્યા. મહારાજ કે હવે વૌઠાના સમયમાં મુક્તાનંદ સ્વામી કે સ્વામી અમારા વતી તમે જાઓ. તો સ્વામી કે મહારાજ વાંધો નહીં, હું જઉં, પછી શું કરવાનું મારે? ને ભજન કરાવવાનું બધાને, કથા કરવાની? મહારાજ કે તમારે અમારી ગાદી પર બેસવાનું અને જેવી રીતે અમારી પૂજા થાય એવી રીતે તમારે પૂજાને અંગીકાર કરવાની, બધાના ભાવ તમારે ગ્રહણ કરવાના અમારા વતી. મુક્તાનંદ સ્વામી હાથ જોડી દીધા. મુક્તાનંદ સ્વામી કે મહારાજ, સ્વામીના જે શબ્દો છે એ મને સ્મૃતિપટ પર એક જ વાર વાંચવામાં રહી ગયા તે દીના. સ્વામી કે મહારાજ, જીવનો તો એવો સ્વભાવ છે કે જેમાં જેમાં માન જડે ને એમાં એને બંધન થાય.
કેવી મોટાની સમજણ એમ. જીવનો તો એવો સ્વભાવ છે કે જેમાં માન જડે એમાં બંધન થાય. માટે મહારાજ, માન મળે અને હું બંધાવ નહીં એવું તો બને જ નહીં, તો કંઈક ઉપાય બતાવો. ત્યારે મહારાજ કે સ્વામી તમને માન નહીં નડે, તોય મહારાજ જીવનો સ્વભાવ છે. ત્યારે મહારાજ કે સ્વામી તમને એવું લાગે કે તમને માન આવ્યું છે તો તમે જે સંતો હરિભક્તો તમારી પૂજા કરી દે ને, પછી તમારી નજીક તો આવશે પૂજા કરવા, એટલે તમારી નજીક જે ધૂળની રજ પડી હોય એ રજને લઈને તમે માથે ચડાવી દેજો, એટલે બધાના ચરણની રજ તમે માથે ચડાવશો એટલે તમારું નિર્માનીપણું પાછું તમને મળશે, જો તમને માન આવે તો. આવી મહારાજે દવા આપી. રિએક્શન આવે તો દવા. મુક્તાનંદ સ્વામી બહુઠા ગયા, ત્યાંના સમયની અંદર સ્વામીએ દર્શન આપ્યા, બધાને મહારાજનું સુખ આવે એવું સ્વામી દ્વારા સુખ મળ્યું. મુક્તાનંદ સ્વામી જેવું પાત્ર એટલે સ્વામીએ બધી પૂજા પતી ગઈ ને, પછી સ્વામીએ ચપટી ધૂળ લઈને માથે ચડાવી લીધી. સ્વામીને માન આવ્યું નહોતું. કોઈએ પૂછ્યું કે સ્વામી તમે કેમ ધૂળ ચડાવી, સ્વામી કે જીવનો તો એવો સ્વભાવ છે કે જેમાં જેમાં માન જડે એમાં એને બંધન થાય, એટલે મેં દવા લઈ લીધી, એટલે ઉપાધિ નહીં. બધા સંતો ભક્તો જેને સ્વામીની પૂજા કરી એ સંતો ભક્તોની ધૂળ લઈને જ સ્વામીએ માથે ચડાવી. લો, બીજા બધાએ તો સ્વામીની ધૂળ નહોતી ચડાવી ને, સ્વામીની પૂજા કરી હતી, સ્વામીએ તો બધાની ધૂળ માથે ચડાવી. એટલે હરિચરિતનો સાગર સાક્ષી પૂરે છે, ગોપાળન સ્વામી મુક્તાનંદ સ્વામીને જેવું દાસત્વ આ સત્સંગમાં આવડતું એવું તો કોઈને આ સત્સંગમાં દાસત્વ રાખતા નહોતું આવડતું. બોલો, આવું હરિચરિતનો સાગર કહે છે. મોટાની સમજણ બહુ મોટી હોય ને એટલે એનું દાસપણું બહુ મોટું હોય. મોટાના જેમ સામર્થ્યને ના પહોંચાય ને, એમ મોટા પુરુષના દાસત્વને પણ આપણે ના પહોંચી શકીએ. મોટાના સામર્થ્યને આપણે ક્યારેય પામી ના શકીએ, મોટાના ઐશ્વર્યને ના પામી શકીએ, એવી રીતે મોટાના દાસત્વને પણ ન પામાય. એ એની ઊંચાઈને માપવી જેમ કઠણ છે ને ઊંચાઈ સુધી પહોંચવું કઠણ છે, એમ મોટાની ઊંડાઈને માપવી અને ઊંડાઈ સુધી પહોંચવું એ એટલું જ કઠણ છે. પણ જો ખપ અતિશય રાખીએ તો મોટાની કૃપાથી એમના ગુણ આપણામાં આવે છે. પ્રથમના 67માં પ્રમાણે માનમાં ગુણ નથી માનતા એને માન ક્યારેય વિઘન કરતું નથી. માનનું સ્વરૂપ જ એવું છે કે તે જેવો સમય હોય ત્યાં તેવું થઈ જાય છે. જેવો સમય હોય ને એવું થઈ જાય. માન પડ્યું હોય ને આપણે તો પછી શું થાય ખબર છે, બે લાડુ પડ્યા હોય અને આપણે ત્રણ છીએ અને બે લાડુ પડ્યા છે, હવે આપણી માટે જો પેલા બે જણા લાડુ જમી જાય ને આપણી ભાગ લાડુ ના રહે તો આપણો મગજ એ કોણ લઈ ગયું? જ્યાં જેવો સમય ને જેવું ત્યાં એવું સ્વરૂપ ધારણ કરી લે. સમજાયું? ખુરશી પડી હોય તો ત્રણ જણા આપણે છીએ અને ખુરશી બે જ છે અને બે બેસી ગયા અને આપણને કીધું નહીં કે ભાઈ તમે બેસો, એટલે ત્યાં આગળ આપણને તરત સામે ગરમ મગજ થાય. ખુરશી મળે તો ખુરશીએ થાય, લાડુ આવે તો લાડુએ થાય, અરે નાવા જવાનું હોય તો ન્યા થાય. એક નળ હોય ને ત્રણ જણા હોય કે પેલો મને જવા દેવો જોઈએ ને, તમારે સમજવું જોઈએ ને મારે નાવા જવાનો ટાઈમ થયો એટલો, પછી તો વહેલા ઉઠવું જોઈએ ને તમારે. તમારે વહેલા નાવા જવું હોય તો વહેલા ના ઉઠવું જોઈએ, ઉઠવું જોઈએ વહેલા. તમે ત્રણ વાગે ઉઠો ને નળ ખાલી જ પડ્યો હોય છે. કોણ હોય છે નળે? કોઈ ના હોય. પણ છ વાગે ઉઠે, ભેળા ઉઠે અને ભાઈ છ વાગે ઓલા ઉપર રૂઆપ કરે, તમારે નહીં જવાનું, પહેલાં મને જ નાવા દેવાનું. લો, બાથરૂમમાંય નાવામાંય શું જોઈએ? માન. માનરૂપી દોષ એવો છે એટલે લખ્યું છે જે જગ્યાએ જેવો સમય ત્યાં એવું સ્વરૂપ ધારણ કરી લે. માનરૂપી એવો દોષ છે, એને એટલું સરસ સ્વરૂપ ધારણ કરતા આવડે ને બધે ભેગો. બાકી બધા દોષ તો હારા, કંઈ કોઈને સ્વાદ કંઈ સામે વસ્તુ ના પડી હોય તો સ્વાદ કરીને કરવાનો શું? કશું છે જ નહીં સામે, ગમે એટલા સંકલ્પ કરો ને સૂતર ફેરીને છે જ નહીં તો શું? સમજાયું? કામના ગમે એટલા સંકલ્પ કરે સામે કંઈ છે જ નહીં તો શું? પણ માન તો એવું છે જ્યાં જેવું પરિસ્થિતિ એ પ્રમાણે સ્વરૂપ ધારણ કરી લે. બોલો, એકવાર એક જગ્યાએ સંગીત વગાડવાવાળા બધા ભેગા થયા, ગાવાવાળા ને વગાડવાવાળા. પછી બધા એ ભેગા થયા એટલે આમ મોટી લાઈન પડી ગઈ. તો પછી વારા ફરતી બધાને રિહર્સલ આપવાનું હતું કે ભાઈ થોડીક વાર આ લાભ આપે, થોડીક વાર આ આપશે, થોડીક વાર આ આપશે.
એમાં પેલા બધા જેને પહેલા ચાન્સ હતો ને ગાવાનો એ બધા ઉપર બેસી ગયા, અને એક બીજા ગાયક બહુ સારા હતા, મોટા હતા, પણ એમને ગાવાનો ચાન્સ હજુ 1.5 કલાક પછી હતો, 1.5 કલાક પહેલાં એમને ગાવાનું નહોતું. હવે ઉપર જે સીટો મૂકેલી આમ ગાવા માટેની, એમાં એક બે ગાયકો એવા બેઠેલા જે વધારાના હતા, વધારાના એટલે એ લોકોનો હજુ ચાન્સ હતો 1 કલાક પછી. એટલે જે લોકો ગાઈ રહે એટલે જેનો નંબર આવે એને પછી સીટ તો ખાલી કરીને આપે ને મેઇન માઇક ઉપર, પણ પેલા અમુક વહેલા આવી ગયા હતા એટલે એ લોકોને ગાવાનું મોડું હતું, પણ જગ્યા હતી એટલે એ લોકો લાઇનમાં ત્યાં બેસી ગયા બાજુમાં. હવે પેલા એક ગાયક સારા હતા, એ આવ્યા એટલે એમને જોયું કે અહીંયા આગળ બેઠા છે અમુક 2-4 ગાયકો પબ્લિકમાં બેઠા હતા, કારણ કે એમનો ચાન્સ આવે ત્યારે એમને મેઇન માઇક ઉપર આવવાનું હતું એટલે એ લોકો ત્યાં બેઠા હતા. પણ આ જે ગાયક આવ્યા ને એ હતા બહુ મોટા, એ જેટલા ગાયકો હતા એમાંથી 2-3 નંબર આવે એવા હતા. એટલે એ આવ્યા, એને જોયું ઉપરનું સ્ટેજ તો ફૂલ, એને પાછું નીચે જોયું પબ્લિકમાં 4-5 ગાયકો વગાડવાવાળા આર્ટિસ્ટો બેઠા છે. એટલે એને જોયું કે ભાઈ મારો ચાન્સ તો આમે 10 વાગે છે, અત્યારે 8 વાગ્યા છે, એને આખો સ્કેડ્યુલ હતો જ એની પાસે. પણ પછી એને એ તો રહ્યો જ નહીં ત્યાં, સીધો જતો રહ્યો અંદર રૂમમાં. ભાઈ શું થયું? તો કે મારે અહીં આવીને શું કરવાનું છે? હવે મારે કરવાનું શું? મને બોલાયો શા માટે? ભાઈ ગાવા બોલાયો, પણ 10 વાગે તમને માઇક મળશે ને, ત્યાં સુધી તો જે આગળનું જે રનિંગ ચાલતું એ હાલે ને. તો કે એમ નહીં, ભલે 10 વાગે તમે મને મેઇન માઇક આપો, પણ ઉપર જગ્યા રાખવી જોઈએ ને મારી. એટલે ભાઈ તારા જેવા 4 ત્યાં પબ્લિકમાં જ બેઠા છે. પણ ના, ઉપર મારી જગ્યા, ઉપરથી 2ને ઉતારવા પડે ને બેહાડવો પડે. બોલો, જ્યાં જેવી પ્રકારનો પરિસ્થિતિ હોય એવું સ્વરૂપ ધારણ કરી લે. ભગવાનના સંત કે ભક્ત આવા ના જોઈએ. આ સ્વભાવ તો બકાસુરને શોભે, આવા સ્વભાવ કૌંસને શોભે, આવા સ્વભાવ કોને શોભે ને? એ નિષ્કુળાનંદ સ્વામીએ માનખંડનના પ્રકરણમાં લખ્યું છે કોને કોને આવા સ્વભાવ શોભે. એકવાર વાંચી લઈએ ને તો આપણને આપણા માન ઉપર તો એટલો ગુસ્સો આવે ને કે આ માનને તો ભૂકા બોલાવી દેવા જોઈએ. આવા મોટા સાધુએ એટલું ખંખેર્યું છે, નિર્માની વર્તમાન લખ્યું છે સંતોનું, એમાં માન કોને કોને જોઈએ? અઘાસુરને ને બકાસુરને ને કૌંસને ને રાવણને ને દુશાસનને ને હિરણ્યકશિપુને ને હિરણ્યાક્ષને માન જોઈએ સ્વામી? કે ભગવાનના સંત અને ભક્તને ના જોઈએ? માટે આપણા કોઈક કોઈક જગ્યાએ આવા સ્વભાવ હોય. આપણે તો રોજ આ કથા વાર્તા કરીએ, સાંભળીએ ને એટલે બધું આપણું આમ સ્મૂથ થતું જ જાય. છતાંય ક્યાંક ને ક્યાંક પાંખિયા તો કાઢે. એટલે કોઈક જગ્યાએ આપણા કલ્યાણમાં વિઘન ના આવે એટલે આ મોટા સંતોએ લખ્યું છે. માનનું સ્વરૂપ જ એવું છે, જેવો સમય હોય ત્યાં તેવું થઈ જાય. માન ન મળે તો જીવ મરી ગયેલા જેવો થઈ જાય છે. મેં કીધું ને ગાવા આવેલો એનો મૂડ જતો રહ્યો. બોલો, એટલે ભાઈ તને તારા 10 વાગે તું જ મેઇન વરરાજો છો, તને જ માઇક દેવાનું છે, પણ 10 તો વાગવા દે. તો કે ના, હું આમ પબ્લિકની હામો બેઠો હોઉં ને, એવું જોઈએ. હા ભાઈ, એવું કરો, હાલો ગોઠવવું પડ્યું, 2 સમજો નેઠા ઉતારવા પડ્યા. આવું તો મરી ગયેલા જેવો થઈ જાય. જીવ સ્વયં સમર્થ હોવા છતાં માન વિના મુવા જેવો રહે છે. સમર્થ હોય પણ માન મારી નાખે એવું છે. માન કેવું છે ખબર છે? જેમ ઘેલી રસ લોટ માધરી, આપ બુદ્ધિ રસ રોટલી કરી. કાંઈ હોય કદી પાત્રતાપનું, માનરૂપી પણ થાય ઢાંકનું. તો ન થાય ગુણ પ્રાપ્ત તે વિશે, હોય માહી ગુણ તે નહીં દિશે. મૂછ ડાઢી મુખથી મુંડાવ્યા, વસ્ત્ર અંગ ભગવા ધરાવ્યા. બધું કર્યું હોય તોય પણ જો માનરૂપી ઢાંકનું આવી જાય તો એ પાત્રમાં ગુણ ભરાવાના બંધ થઈ જાય. એક ઘેલીની વાત કરી વિહારીલાલજી મહારાજે, રસ રોટલી. એને કીધું કે રસ રોટલીની રસોઈ આવડે? તો કે આ આવડે છે. માનમાં સમજ્યા, ગણાને આવડે નહીં, ઢગલાનો ઢ હોય પણ પૂછે આ તમને આવડે? એ કોઈને પૂછી ના શકે કે આ કેવી રીતે થાય. મને બધું આવડે છે, મને બધું આવડે છે. એ કોકને પૂછ્યું હોય ને, તમે પૂછો ને
કે ભાઈ તમે કોઈને પૂછ્યું હતું? ના ના, હું તો મારી રીતે જ બધું કરું છું. એટલે ભાઈ બધું તો ના જ આવે ને, કંઈક તો કોઈકને પૂછવું પડે, કંઈ બધું થોડું આવડી જ જાય. તો કે ના, હું તો બધું જાતે જ કરું છું. એ કોણ કરાવે? માન કરાવે. પછી કોઈક ક્યારેક ખરેખર પરીક્ષા લઈ લે કે લો ત્યારે કરો, આવે હાલો. પછી કોકની સલાહ લઈને કર્યું હોય, એ સલાહકાર હોય નહીં બાજુ, હું તો ઊંધું બફાય. એમ આ બાઈને કીધું, તને રસ રોટલી આવડે? તો કે આવડે છે ને. રસ રોટલી હું, એમાં શું છે? રસ રોટલી તો આવડે જ ને. કે તો કે બનાવી હતી કોઈ દી બાપને ઘેર? તો કે હા, રસ રોટલી તો ઘણી વખત. બિહારી લાલજી મહારાજે કોઈ ગેલી રસ રોટલી, એ ગેલીએ શું કર્યું ખબર છે? એને રસ લીધો કેરીનો અને લોટમાં રસ નાખીને લોટ બાંધ્યો અને એની રોટલી કરી. રોટલી થાય એની કેવી થાય? અને પછી એ જે પુડલા જે ઉતર્યું હશે, હે પેલા કે ભાઈ રસ રોટલી થઈ ગઈ? થઈ ગઈ કે રસ રોટલી? અને પછી થાળીમાં ધરી રસ રોટલી, આને માન કહેવાય. એના કરતાં કીધું હોય કે ભાઈ રસ રોટલી કેવી હોય મને થોડી ખબર નથી, મને કહો કેવી રીતે થાય, તો વાંધો ના આવે. પણ માન એવું છે ને, ના આવડતું હોય ને તો એ હૈસો હિસ્સો કરાવે, હૈસો હિસ્સો કરાવે. પણ ભગવાનના મોટા પુરુષોને તમે જો, ગુરુજી ઘણી વખત કથા કરતા હોય ને, કોઈ કડી યાદ નહીં આવે કે કોઈ શ્લોક યાદ નહીં આવે જે એમનું ચરિત્ર હશે, પણ તરત જ કોઈ સંતો બેઠા હશે ને તો પૂછશે કે પેલી કયો શ્લોક છે, કઈ કડી છે, કયું વચનામૃત છે, આવું સહજ પૂછશે. અને આપણે વાત કરતા તો આપણે જાણે બધું જાણીને જ બેઠા છે, કદાચ ના ખબર પડે તો કૂદકો મારી જઈએ, પણ પૂછીએ તો રહે છે કે પૂછીએ તો લાજ જાય. હજાર માણસ સાંભળતું હોય એને એમ થાય કે આને વચનામૃતનો નંબર નથી ખબર કયો છે, તો હું કથા કરતો હશે, તો ના પૂછીએ કોઈને. ગુરુજીની નિખાલસતા તમે જોજો. ક્યારેક કંઈક આમ ભૂલાઈ ગયું હોય નામ, તો ગુરુજી તરત પૂછશે, યાદ છે કયા ગામના? તમે કથા વાર્તા આમ લાઈવમાં આવું ઘણું જોતા હશો. એ નિખાલસતા કહેવાય, એ બહુ હિંમત કહેવાય, એ બહુ મોટી હિંમત કહેવાય, એ બહુ મોટું નિર્માનીપણું છે, બહુ દાસત્વપણું છે મોટું. એ કાંઈ જેવી તેવી વાત નથી. આ કેટલાના આદર્શોને એમ કહેવું, પૂછવું, લેવું કે નિખાલસતાથી વાત કરી દેવી, બહુ કઠિન વાત છે. ભગવાન સાથેનો સંબંધ આ પુરુષને છે એવા લક્ષણો એવા નથી કીધા કે કોઈ કોઈના મનની વાત જાણી જાય તેને ભગવાન આરે સંબંધ. એવું નથી કીધું કે વરસાદ વરસાઈ દે તો એને ભગવાન આરે સંબંધ, એવું કાંઈ મરેલાને જીવતા કરે તો ભગવાન આરે સંબંધ, એવું નથી કીધું. પણ આ પ્રકારનો જેને ખપ દેખાય એને ભગવાન સાથેનો અખંડ સંબંધ કહેવાય. માનનું સ્વરૂપ જ એવું છે કે જેવો સમય હોય ત્યાં તેવું થઈ જાય. માનમાં અપાર દોષ રહ્યા છે અને એમ માનમાં દોષ રહ્યા છે ને એમ દેખે દેખાડે છે, એમ જીવ બોલે છે, છતાં તેને માન ઘણું ભાવે છે. અહીં લખે છે, કહે છે, અત્યારે હું કહું છું ને, એ સ્વામી લખે છે, માનમાં અપાર દોષ રહ્યા છે એમ દેખે છે, દેખાડે છે, એમ જીવ બોલે છે, છતાં તેને માન ઘણું ભાવે છે. આ મોટાની કલમ કોઈ દી ખોટી હોય જ નહીં. બોલવું, દેખવું, દેખાડવું બધું સહેલું, પણ એમાં દોષ જો એ અતિ કઠણ. એની માટે તો આખો પાઠ જ લેવો પડે, રોજ પાઠ આપવો પડે આ જીવને. એમાંય જ્યારે આપણી અંદર ગુણ આવતા હોય ને, વધારે સદગુણો ભગવાન આપતા હોય, મોટા પુરુષો આપતા હોય, ત્યારે એને પોતાના આત્માને વધારે ઉપદેશ આપવો પડે, વધારે ઉપદેશ આપવો પડે કે જોજે ભાઈ, આ માનરૂપી દોષ છે ને ઘરમાં આવીને મારે, બોલો, ઘરમાં આવીને મારી જાય એ તો કેટલું ખરાબ કહેવાય. કોઈક બહારથી મારે તો વાંધો નહીં, પણ કોઈ ઘરમાં આવીને મારી જાય, બેલ મારે ને આપણે પાછા પ્રેમથી ખોલીએ દરવાજો, નાસ્તોય કરાવીએ. આપણને ખબર છે કે આટલા શાસ્ત્રો કહે છે ભાઈ, એ તો બધું લઈને આવ્યો છે, સાધન લઈને વીંધી નાખશે તને, તોય પાછા આપણે ઘરમાં રાખીએ, આપણા બેડમાં હુવડાવીએ, હારે ડાઇનિંગ ટેબલ પર જમાડીએ, ખવડાવી પીવડાવીને અને તાજો માજો કરીએ, અને એ છેવટે ખંજર કોને મારે? આપણને જ મારે. આ એટલો ખતરનાક છે. અને પાછું કેવું, હું આટલી વાત કરું છું, તમે આટલું સાંભળો છો, તો એ આપણો મિત્ર બની જાય. બોલો, એની પાસે એવું એટલી સરસ યુક્તિ છે કે આપણને ભૂલાવી દે, ભૂલાવી દે, આપણને એવો હાથ ફેરવે, ઓહો તું તો ડાયો, તું તો સમજુ, તું તો ઓહો, પણ તારી સેવા, તારી નિષ્ઠા, સમર્પણ ને ભક્તિ ના, આહા હા, હું વાત કરવી, એમ કરીને હાથ ફેરવીને આપણી ઘરમાં ઘરી જાય.
અને ઘરમાં ઘરીન ખંજર મારે આપણને. આવો દુશ્મન કોણ છે? માન છે. બોલો, આપણે આવી વાતો કરીએ છીએ ને તે બેઠો બેઠો વિચાર્યા કરે કે વાંધો નહીં દીકરા, હમણાં વાતો કરીને ઉતરો, પછી વાત છે, પછી પકડશું કે તમને. માનમાં અપાર દોષ રહ્યા છે એમ દેખે દેખાડે છે ને જીવ બોલે છે, છતાં એને માન ઘણું ભાવે છે, ગમે છે. તપે કરીને શરીરને ક્રૂશ કરી નાખે છે, છતાં તે તપસ્વીને માનની તૃષા રહે છે. તપે કરીને શરીર ક્રૂશ કરી નાખે. કણક તજો કામિની તજો તજો ધાતુકો સંગ, મધ્યના 41માં મુક્તાનંદ સ્વામીએ મહારાજને માનનું ખંડન મહારાજ મધ્યના 41માં કરે છે ને, મુક્તાનંદ સ્વામીએ છેલ્લે સાખી બોલ્યા તુલસીદાસજીની, કણક તજો કામિની તજો તજો ધાતુકો સંગ, તુલસી લઘુ ભોજન કરી જીએ માન કે રંગ. બોલો, ઓહો અમારે તો કાંઈ જોઈએ જ નહીં, ખાવાનું જ ના જોઈએ દાદાને, અમારા સ્વામી તો ફક્ત દૂધ જ પીન રે, બીજું કાંઈ જોઈએ જ નહીં. રોહે ના જોઈતું હોય ને જોઈતું હોય તોય પછી રહેવું પડે, શું થાય? કારણ કે ઓલા બધા જ પકડાઈ દે. ઓહો સ્વામી તમારે તો 2 કલાક ઊંઘમાંય પૂરું થઈ જાય. હવે સ્વામીને ભલે 6 કલાક ઊંઘ આવતી, 2 કલાકમાં પૂરું કરવું પડે, કારણ કે નહીં તો પેલું ઓલા પાસેથી એવોર્ડ જે મળ્યો જતો રહે, એવોર્ડ જતો રહે આપણો. હવે ભાઈ 2 કલાકની ઊંઘ આજથી 10 વર્ષ પહેલાં હાલતી હોય, અત્યારે નાઈ ચાલતી હોય, સમજ્યા ને? પણ હવે અત્યારે હજુ પેલું 10 વર્ષ પહેલાંનું જોયું હોય કે 2 જ કલાક સ્વામી તો હુએ, તો અત્યારે પંપ મારે તમને 2 જ કલાક સ્વામી તો હુએ, વાંધો ના આવે. હવે સ્વામીને ગમે એટલું ઊંઘ હોય તો ઝોકા મારતા જાગવું પડે, એવું છે. આ બધી વસ્તુઓ સારા સારા સદગુણ આવે ને એને ભગવાનને મોટાના એટલે જ માનવાના કે પારકા ઘરેના છે, આપણું કાંઈ નથી. જે ટાઈમે સારું હતું અત્યારે સારું છે અને ભવિષ્યમાં હશે એ બધું એનું છે. આપણે તો ભિક્ષુક છીએ, ભિક્ષુક છીએ. ચંદ્રમાને પોતાનો પ્રકાશ હોય જ નહીં, પ્રકાશ સૂર્યનો જ હોય. એમ આપણી પાસે જે કાંઈ સારું હતું છે ને હશે એ ભગવાનને મોટારૂપી સૂર્યનું જ હોય. આપણે કદાચ થોડા પ્રકાશવાળા દેખાતા હોય પણ એ અંધારી રાત હોય, એટલે અંધારી રાતમાં ચંદ્રનું જોર હાલે, પણ પછી સૂર્ય ઉગે ત્યારે ચંદ્ર શું કરે? એ તો અંધારી રાત હોય એટલે ચંદ્રમાં દેખાય કે આ ચાંદા છે, ભાઈ ચાંદો છે આકાશમાં, સમજાય ને? એમ દેખાય. એમ થોડા ઘણા સદગુણો, થોડી ઘણી ભક્તિ, થોડો ઘણો ધર્મ, થોડું ઘણું જ્ઞાન આપણામાં જે છે, અંધારી દુનિયા આખી અજ્ઞાનથી ભરેલી છે, એમાં થોડો ચાંદો ચમકે, પણ પ્રકાશ તો પુરુષોત્તમ નારાયણનો છે, પુરુષોત્તમ નારાયણના મહામુક્તોનો છે, એવું સમજી રાખે તો વાંધો આવે નહીં, નહીં તો વિઘ્ન આવે. અને જીવ માનમાં ભગવાન કરતાં પણ વધારે સુખ માને છે. આધારાનંદ સ્વામી આજ તો ભૂખા બોલાવી દીધા છે. ભગવાન કરતાં પણ વધારે સુખ આવે, બોલો, સાચું? ભગવાનને છોડવા તૈયાર થાય, અને છોડી જ દીધા છે ને. તમે સ્વામિનારાયણ સંપ્રદાયમાં જેટલા મહારાજ વખતે સંતો હરિભક્તોના પતન થયા એનું લિસ્ટ જો તમે કાઢો તો એવા કોઈ નથી. એક બહુ મોટો પ્લસ પોઈન્ટ, શ્રીજી મહારાજે આ સંપ્રદાયની સ્થાપના કરી, રામાનંદ સ્વામી શ્રીજી મહારાજે ધર્મધુરા સંભાળી, એની પહેલાં જે પુરાણોના ઇતિહાસો છે એમાં ઋષિમુનિઓ, મોટા મોટા રાજાઓ એનું પતન સ્ત્રી થકી, ધન થકી, સત્તા માટે, સંપત્તિ માટે થયું છે. શ્રીજી મહારાજને ત્યાં જેટલાનું પતન શ્રીજી મહારાજની હયાતીમાં થયું એ બધાનું 98%, 2% બાદ કરો, 98%, 99% સાની ઉપર? માનના કારણે. કામથી પડ્યા શ્રીજી મહારાજ, છતાં કોઈ કામથી પડ્યો, સ્ત્રીમાં આસક્ત થઈને પડ્યો, ચ્યવન મહર્ષિની જેમ કે સૌબ્રીન જેમ, એવું કોઈ નહીં. બોલો, માનથી પડેલા છે. એટલે સ્વામિનારાયણ સંપ્રદાયમાં આપણને પેલું બધું બહુ નડે નહીં. જો ભગવાનની બોર્ડરમાં રહીએ તો, જો એ દિવાલ તોડીએ તો એ બધું તોડ નાખે, પણ જો દિવાલમાં રહીએ તો એક જ વસ્તુ આપણને આવીને બાત કરે, કઈ? આ માનરૂપી, એને એકને કાઢવાનું છે, એને કાઢીએ એટલે સુખી. જીવ માનમાં ભગવાન કરતાં વધારે સુખ માને છે. માન જીવનો હિતેચ્છુ થઈને આવે છે અને જીવને મોક્ષથી વિમુખ કરી દે છે. આવે હિતેચ્છુ થઈને, ઘરમાં ભેગો રહે, સદાય આપણી ભેળો ને ભેળો જ રહે, સદાય આપણને હાથ ફેરવ્યા કરે, સદાય ફેરવે, અને એવો સરસ મુલાયમ ઠંડો પવન ફેંકે ને, એ ટાઢું ને ટાઢું જ લાગે,
ગરમ તો લાગે જ નહીં. બોલો, આપણને કોઈ એવું કહે તમે બહુ સારા છો ને બહુ મોટા છો ને બહુ મહાન છો ને બહુ સારા છો, નિષ્ઠાવાળા છો ને સમર્પણવાળા છો ને ભક્તિવાળા, તો આપણને માથું ચડે સાંભળીને? માથું ચડે ખરું? શું આ મંડ્યા છે? અરે રે, ક્યાં મને કુહાડો વાગે છે, મને દાતરડું વાગે છે, મને લાકડી વાગે છે, એક એક શબ્દ એવું કાંઈ થાય? આપણે વરી ના આપણી સામે કહેતા હોય ને, આપણી વાત જો કરતા હોય ને, અને આપણે તો 25 ફૂટ દૂર ઊભા હોય, પણ જો આવી કોઈ વાત કરતા હોય તો કાન ધરીને પહેલાં સાંભળી લઈએ શું વાત કરતા હતા, સાંભળી લઈએ, પછી કહીએ કે ના બરાબર સમજે છે હા આપણો મહિમા, એવું થાય. આ બધું માન કરાવે છે. આ તો આપણે ઓળખી રાખ્યું હોય તો નડે ઓછું, હાવ ટળી જાય એ તો ભગવાનને મોટાની કૃપાથી થાય. કારણ કે શ્રીજી મહારાજનું વચન છે, માન વિના ભક્તિ કરવી સારી લાગતી નથી. આપણે કોઈ દાવો એવો ના કરી શકીએ કે મને માન છે જ નહીં, પણ આપણે જો ચેતતા રહીએ તો વધારે પડતા લાફા ના મારે અને ક્યારેય આપણને વિમુખ ના કરી દે. કદાચ થોડો ઘણો આપણને ક્યારેક આવી ગયું સાધન દશામાં છીએ, પણ પાછા લાઈન ઉપર આવી જઈએ, પેલું હાવ વિમુખ ના થઈ જઈએ, કલ્યાણના માર્ગેથી પડી ના જઈએ. માન આવું હોવા છતાં જીવને તેનો ગુણ રહે છે, પરંતુ તેનો ક્યારેય અભાવ આવતો નથી. આવા મોટાની કલમ ખોટી હોય, જીવને કોઈ દી અભાવ આવતો નથી, બાકી બધાનો અભાવ આવે, આનો અભાવ ના આવે. માનસે કરે વેર હી જબ હુ, સતસંગ કે સન્મુખ રહે તબ હુ, સંત હરિજન કબુ ન બોલાવે તો હું તાકો સંગ ન તજાવે, સંત હરિજન કબુ ન બોલાવે તો હું તાકો સંગ ન તજાવે. હવે બહુ સરસ વાત આવે છે, એને આપણે આવતીકાલે સાંભળશું. ઘનશ્યામ મહારાજની જે, શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજં વાસુદેવં હરે માધવં કેશવં કામદં કારણં સ્વામિનારાયણં નીલકંઠં ભજે શ્રી ઘનશ્યામ મહારાજની.